મોર્નિંગ જય મહાદેવ બાળ મિત્રો, મને આશા છે કે તમે બધા સ્વસ્થ હશો, ખુશ હશો તમારા પરિવાર સાથે. ચાલો બાળકો, હવે આજે આપણે એસે ટુ લખીશું. અગાઉના લેક્ચરમાં આપણે એસે વન કમ્પ્લીટ કર્યો હતો, જેનું નામ હતું માય કન્ટ્રી. ઓકે, આજે આપણે એસે ટુ લખીશું. તમે સૌ હેડિંગ બાંધી દો, એસે ટુ ધ પોલીસમેન. ચાલો એસે લખવાની શરૂઆત કરીશું, પેરેગ્રાફ પાડીને. ધ પોલીસમેન, ધ પોલીસમેન ઇઝ અ યુઝફુલ પર્સન. ધ પોલીસમેન ઇઝ અ યુઝફુલ પર્સન. હી વેર્સ અ ખાખી યુનિફોર્મ. ખાખી યુનિફોર્મ. હી કીપ્સ અ બેટન ઇન હિઝ હેન્ડ. હી ઓલ્સો હેઝ વિસલ. હી કંટ્રોલ્સ He controls the traffic. He keeps. Peace and order. He protect PROTECTS. Protect the people and their property, their PROPERTY. Property. He is our friends. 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 He catches thieves. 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 His life is
ફૂલ ઓફ ડેન્જર, ફૂલ ઓફ ડેન્જર્સ, ડી એ એન જી ઈ આર, ડેન્જર. બટ હી ડઝ, બટ હી ડઝ હીઝ ડ્યુટી સિન્સિયરલી, એસ આઈ એન સી ઈ આર ઈ એલ વાય, સિન્સિયરલી. ચાલો હવે આખો એસે છે હું તમને એક વખત સરસ મજાને સમજાવી દઉં, ઓકે? ચાલો જોવો બાળકો, જો શું છે, ધ પોલીસમેન ઇઝ અ યુઝફુલ પર્સન, કે પોલીસમેન જે છે એ એક ખૂબ જ આપણે મદદરૂપ થાય એવા વ્યક્તિ છે, પર્સન એટલે કે એક વ્યક્તિ છે. કોણ? તો કે પોલીસમેન. હી વેર્સ અ ખાખી યુનિફોર્મ, તે હંમેશા કેવા યુનિફોર્મમાં હોય છે, પહેરે છે, શું પહેરે છે? તો કે ખાખી યુનિફોર્મ પહેરે છે. હી કીપ્સ અ બેટન ઇન હિઝ હેન્ડ, કીપ્સ એટલે કે રાખે છે, બેટન એટલે કે લાકડી અથવા દંડો હોય છે ને એની પાસે. બેટન એટલે શું થાય? બી એ ટી ઓ એન, બેટન એટલે કે લાકડી અથવા દંડો. ઇન હિઝ હેન્ડ એટલે ક્યાં? તો કે એના હાથમાં, તેના હાથમાં તે લાકડી અથવા દંડો રાખે છે. કીપ્સ એટલે કે રાખવું, ઓકે? ચાલો ત્યાર પછી આગળ જોઈએ. હી ઓલ્સો હેઝ અ વિસલ, વિસલનો સ્પેલિંગ બાળકો એક વખત જોઈએ તો ડબલ્યુ એચ આઈ એસ ટી એલ ઈ, હા ઓકે સાચો જ છે. ચાલો, તેની પાસે હંમેશા શું હોય છે? તો કે વિસલ એટલે કે સિટી, ખબર છે ને તમને? હા. હી કંટ્રોલ્સ ધ ટ્રાફિક, તે ટ્રાફિકને કંટ્રોલમાં, કાબૂમાં રાખે છે. હી કીપ્સ પીસ એન્ડ ઓર્ડર, એટલે કે પીસ એન્ડ ઓર્ડર એટલે શું થશે અહીંયા? શાંતિ અને વ્યવસ્થા, તે હંમેશા શાંતિ અને વ્યવસ્થા જાળવી રાખે છે. ત્યાર પછી આગળ જોઈએ. હી પ્રોટેક્ટ, અહીંયા હી પ્રોટેક્ટ ધ પીપલ એન્ડ ધેર પ્રોપર્ટી, તે હંમેશા, પ્રોટેક્ટ એટલે શું કરે છે? રક્ષણ કરે છે. પ્રોટેક્ટ એટલે કે રક્ષણ કરવું. કોનું? તો કે પીપલ એટલે કે લોકો, અને ત્યાર પછી ધેર પ્રોપર્ટી, પ્રોપર્ટી એટલે શું થશે? મિલકત, ઓકે? તો કે તે લોકોનું અને જાહેર મિલકતો છે જે બધી મિલકતોનું, એનું પણ રક્ષણ કરે છે. સમજાયું? હી પ્રોટેક્ટ્સ ધ પીપલ એન્ડ ધેર પ્રોપર્ટી, એટલે કે તે લોકો અને બધી જાહેર મિલકતો છે તેનું રક્ષણ કરે છે. હી ઇઝ અવર ફ્રેન્ડ, હી ઇઝ અવર ફ્રેન્ડ્સ, તે આપણા મિત્રો છે. હી કેચિસ થીવ્સ, કેચિસ એટલે શું થશે બાળકો? કોને ખબર છે કેચિસ એટલે શું? હા, પકડે છે. અને થીવ્સ એટલે કે ચોર, તે ચોરને પકડે છે. હિઝ લાઈફ ઇઝ ફૂલ ઓફ ડેન્જર, તેની લાઈફ એટલે કે તેનું જીવન આખું ભયથી ભરેલું હોય છે, ડરથી પણ ભરેલું હોય છે, પણ તે નીડર બનીને કામ કરે છે. તેની લાઈફ છે તે એકદમ ભયાનક, ડેન્જર એમ કે છે, ડેન્જર હોય છે એની લાઈફ. બટ હી ડઝ હિઝ ડ્યુટી સિન્સિયરલી, પણ તે તેની ફરજ પ્રમાણિકપણે નિભાવે છે. તેની ફરજ છે તેમાં પ્રમાણિકતા એટલે કે પ્રમાણિકપણે પૂરી કરે છે. ચાલો બાળકો, તો મને આશા છે કે તમે બધા સરસ મજાના અક્ષરે આ એસે ટુ લખી લીધો હશે અને સમજી ગયા હશો. હજી ઘણા બધા સ્પેલિંગ ન સમજાણા હોય તો ફરી વખત વિડીયો જોઈ લેજો, ઓકે? અને ફોર લાઇન બુકમાં મેં જેમ લખાયો છે એ મુજબ સારા અક્ષરે લખી લેજો. નેક્સ્ટ લેક્ચરમાં મળીશું ત્યારે નવું જ શીખીશું, એવી આશા સાથે જય મામાદેવ બાળમિત્રો.